જીવનની અંદર જ્ઞાની સંત ઋષિ મુનિઓ સમજાવે છે કે કોઈ પણ કાર્યની શરૂઆત કરતા પહેલા જીવનમાં આપણું મન એમાં હોવું જરૂરી છે. કારણ કે સફળતા ત્યારે જ મળે કે જ્યારે વ્યક્તિ એમાં તલ્લીન થઈ જાય, એ કાર્યમાં પોતાના મનને લગાવે. એટલા માટે કહેવત પણ છે કે મન વિના માળવે જવાતું નથી. મન જો સ્થિર હોય તો આપણા ધારેલા લક્ષ્ય સુધી પહોંચી શકાય. ભક્તિના માર્ગમાં પણ સાધુ સંતો સમજાવે છે કે આ મન મજબૂત અને સ્થિર હોવું જરૂરી છે. આપણા સંતો બતાવે છે, ગંગા સતી પાનબાઈને સમજાવે છે કે ભક્તિ ભજનમાં મન કેટલું મજબૂત હોવું જોઈએ. ગંગા સતીએ એમની વાણીમાં કીધું છે, મેરું તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ, ભલે ને ભાંગી પડે બ્રહ્માંડ રે, વિપત્તિ પડે પણ વણસે નહીં જેને, સોઈ હરિજનના પ્રમાણ રે, સોઈ હરિજનના પ્રમાણ રે. ગંગા સતી પાનબાઈને સમજાવે છે કે હે પાનબાઈ, ભક્તિમાં વ્યક્તિનું મન એવું સ્થિર હોવું જોઈએ કે જેમ મેરુ પર્વત છે. એ પર્વતની જેમ જો આ મન પણ સ્થિર થઈ જાય તો વ્યક્તિ પોતાના ધારેલા લક્ષ્ય સુધી પહોંચી શકે. ભલે જીવનની અંદર ગમે તેટલો સંઘર્ષ આવે, ગમે એટલું કષ્ટ આવે, ગમે એવી વિકટ પરિસ્થિતિ આવે, આખું બ્રહ્માંડ પણ કેમ ન ડોલી જાય, પણ જેનું મન ભક્તિ ભજનમાં સ્થિર થઈ જાય છે એ જ કંઈક પ્રાપ્ત કરી શકે છે. અને એવા જ સંતો, ઋષિ મુનિઓ અને રાજા મહારાજાઓના આજ શાસ્ત્રોની અંદર પ્રમાણ છે કે જેમણે ભક્તિમાં પોતાના મનને એટલું મજબૂત બનાવ્યું છે, પોતાના મનને એટલું સ્થિર કર્યું કે એના જીવનમાં ભક્તિ માર્ગમાં ગમે એટલા કષ્ટ આવ્યા, ગમે એવડો સંઘર્ષ આવ્યો, પણ એના મનને ધર્મના માર્ગ તરફથી, ભક્તિના પંથ તરફથી એમણે હટાવ્યું નથી. અને એવા સંતો ભક્તોના ઇતિહાસમાં આજ નામ છે. વિપત્તિ પડે પણ વણસે નહીં, સોઈ હરિજનના પ્રમાણ. આપણે નામ સાંભળીએ છીએ શેઠ સગાણશા અને ચંગાવતી રાણી, હરિચંદ્ર રાજા અને તારામતી રાણી, આવા જે રાજાઓ અને સંતો ભક્તો થયા. મીરાબાઈનું જીવન જોઈએ, નરસિંહ મહેતાનું જીવન જોઈએ, ધ્રુવ અને પ્રહલાદ જેવા નાના નાના સંત ભક્તોનું જીવન જોઈએ તો ખ્યાલ આવશે કે એમના જીવનમાં કેટલું સંઘર્ષ આવ્યો, કેટલો કષ્ટ આવ્યો, કેવો વિકટ સમય આવ્યો, પણ છતાંય એમણે એના મનને ભક્તિમાંથી ડગવા નથી દીધું. જૂનાગઢની અંદર બિલખા નામનું એક ગામ છે, ત્યાંની હકીકત એ ઘટના છે. શેઠ સગાણશા અને ચંગાવતી રાણી એવા ધર્મનિષ્ઠ ભક્તિપરાયણ એમનું જીવન કે બંને પતિ પત્નીનો નિયમ છે કે દરરોજ એક સંતને ભોજન કરાવી અને પછી જ અન્ન ગ્રહણ કરવું. આવો રોજનો બંને પતિ પત્નીનો નિયમ એક દિવસ બને છે એવું રોજ તો નિયમથી સંતને ભોજન કરાવતા, પછી જમી લેતા, પણ અઠવાડિયા સુધી અનરાધાર એટલો વરસાદ, જોરદાર વરસાદ વરસે છે, ચારે બાજુ પાણી પાણી થઈ જાય છે, નદી નાળાઓ છલકી જાય છે. અને આવી સ્થિતિમાં બંને પતિ પત્ની વિચાર કરે છે કે આપણો તો નિયમ છે અને જ્યાં સુધી સંતને જમાડીશું નહીં ત્યાં સુધી આપણે મોઢામાં જળ પણ મૂકીશું નહીં. હવે એવા અનરાધાર વરસાદ વરસતો હતો ને એમાં બંને પતિ પત્ની ઘરથી બહાર નીકળે છે. કોઈ સંત મળી જાય તો એને અમે અમારા
ઘર આંગણે લઈ જઈએ અને ભોજન કરાવીએ. બહાર ગયા, દૂર દૂર સુધી જાય છે તો એક એવી અવાવરી જગ્યાની અંદર એક સંતને બેઠેલા જોયા. પતિ પત્ની ત્યાં સંતની પાસે પહોંચીને પ્રાર્થના કરે છે કે મહારાજ, આજ અમારા ઘર આંગણાને પાવન કરો, અમારા ત્યાં ભોજનને ગ્રહણ કરો. અમારો નિયમ છે, અમે દરરોજ એક સંતને જમાડી પછી જ ભોજન કરીએ છીએ. પણ સંત, એની સ્થિતિ એવી હતી કે પોતે ચાલી નહોતા શકતા, ઉઠ-બેઠ કરી શકતા નહીં હતા. આખું શરીર રોગથી ભરેલું હતું. ખૂન નીકળી રહ્યું છે, રસી નીકળી રહ્યું છે શરીરમાંથી. એટલા દુઃખ દર્દ ભરેલું એનું શરીર હતું, રોગિષ્ઠ શરીર. અને એવી અવસ્થામાં સાધુ મહારાજ બંને પતિ પત્નીને કહેવા લાગે છે કે હું તમારે ઘરે આવું, પણ એક કામ કરો, તમે મને એક ટોપલામાં બેસાડી માથા ઉપર મૂકી અને પછી લઈ જાઓ તો હું આવવા માટે તૈયાર, બાકી મારાથી ચલાતું નથી. અને એ પણ જો ચાલતા ચાલતા ઠેસ આવીને જો મને કંઈક લાગી ગયું, કંઈક નુકસાન થયું, તો પછી યાદ રાખજો, એવો શ્રાપ આપી દઈશ કે એમાંથી તમે મુક્ત થઈ શકશો નહીં. સાધુ મહારાજને બંને પ્રેમથી ટોપલામાં બેસાડી અને પોતાના ઘરની અંદર લઈ આવે છે. સાધુ મહારાજને સ્નાન કરાવ્યું, સુંદર આસન પર બેસાડ્યા અને સરસ મજાની ભોજનની થાળી પીરસાઈ ગઈ. સાધુ મહારાજે અનેક પ્રકારની વાનગીઓની થાળી ભરેલી જોઈ અને ધક્કો મારી દીધો. સાધુ મહારાજ ગુસ્સે થઈ ગયા. આ શું છે? હું તો જંગલનો વાસી, કંદ અને ફળ ફૂલ ખાવા વાળો, અને ઉપરથી મને તો માંસ પણ જોઈએ, મારે આ ભોજન જોઈતું નથી. એમ કરી થાળીને ધક્કો મારી દીધો. બંને શેઠ સગાળશા અને ચંગાવતી રાણી કહે છે કે મહારાજ, તમને મન ભાવતું ભોજન અમે લાવી આપીશું, બોલો તમારી ઈચ્છા શું છે? ત્યારે સાધુ મહારાજ કહે છે કે જાઓ, મને માંસ લઈ આવી આપો, મારે માંસ ખાવું છે. જો અહીંયાથી બંનેની પરીક્ષા કેટલી એક પછી એક કહેવાય છે કે એની પરીક્ષાઓ ચાલુ થઈ છે. બંનેની પરીક્ષા લે છે સાધુ મહારાજ કે મને તો માંસ જોઈએ. શેઠ સગાળશા જાય છે બજારની અંદર અને ક્યાંયથી એને માંસ મળી ગયું તો સાધુ મહારાજને લાવીને થાળમાં પીરસ્યું. સાધુ મહારાજ વળી પાછા ગુસ્સે થઈ ગયા કે આમ શું છે? મને આ પશુ પંખીનું માંસ નહીં, મને આવું વાસી માંસ નહીં, મને તો તાજું તાજું ભોજન જોઈએ, મને તાજું માંસ લાવી આપો, અને એ પણ કુમળા બાળકનું. શેઠ સગાળશા અને ચંગાવતી રાણીનો એકનો એક પુત્ર હતો, કુંવર ચેલૈયો. સાધુ મહારાજ કહે છે તમારો જે પુત્ર છે એનું મસ્તક કાપી એને ખાંડણિયામાં ખાંડી અને એ ભોજન બનાવીને મને આપો તો જ હું ગ્રહણ કરીશ, મારે બીજું કંઈ જોતું નથી. ત્યારે હૃદય ઉપર પથ્થર મૂકી બંને પતિ પત્ની જ્યારે સાધુ મહારાજે કીધું કે મને ચેલૈયાનું માંસ રાંધીને આપો, ત્યારે ચેલૈયો એ સમયે ઘરમાં હાજર નહોતો. એ તો સ્કૂલમાં નિશાળમાં ભણવા ગયેલો હતો એ સમયે. અને આ વાત ચારેય દિશામાં ફેલાઈ ગઈ કે ચેલૈયાના ઘરમાં સાધુ મહારાજ આવ્યા છે. એના પિતાજીએ એમને વચન આપી દીધું છે કે હું મારા પુત્રનું મસ્તક કાપીને પણ તમને ભોજન આજે કરાવીશ. એટલે જેટલા પણ સ્કૂલની અંદર ચેલૈયાના સહપાઠીઓ હતા, એમના મિત્ર મંડળ હતું, બધા જ ચેલૈયાને કહેવા લાગે છે કે જા ચેલૈયા, આજ તો તારું મસ્તક કાપવામાં આવશે, એનું ભોજન બનાવવામાં આવશે, સાધુ મહારાજને પીરસવાનું છે, તું અહીંયાથી ભાગી જા, આજ તને મોકો છે, અહીંયાથી ભાગી જા, નહીં તો તારું મસ્તક કાપી અને સાધુ મહારાજને ભોજન બનાવીને પીરસી દેવામાં આવશે. તો શું ચેલૈયો આ બધા લોકોની વાત સાંભળીને ભાગ્યો હશે? નહીં, ભાગ્યો નહીં. કેમ કે જેવા એના માતા પિતાની અંદર સંસ્કાર હતા
એનાથી સવાયો એનો દીકરો હતો. ચેલૈયાની અંદર ભરપૂર સંસ્કારોનું સિંચન એના માતા પિતાએ કરેલું હતું. સુસંસ્કાર એની અંદર રોપિત કરેલા હતા અને એટલે ચેલૈયો ભાગતો નથી. કીધું છે કે જેવા માતા પિતાની અંદર સંસ્કાર હોય એવા બાળકોની અંદર સંસ્કાર આવે. કહેવત પણ છે, કૂવામાં હોય તો અવેડામાં આવે. હવે કૂવામાં જ પાણી નથી તો અવેડો કેવી રીતે ભરી શકવાના? એવી રીતે મા બાપની અંદર સંસ્કાર નથી, માતા પિતા ગલત રસ્તે જઈ રહ્યા છે, એની અંદર જ્ઞાન ભક્તિના સંસ્કાર નથી, તો એના દીકરાઓને કેવી રીતે સંસ્કારોનું સિંચન કરી શકવાના? પણ અહીંયા તો શેઠ સગાળશા અને ચંગાવતીની અંદર પણ ધર્મ ભક્તિ જ્ઞાનના સુસંસ્કારો હતા અને એના પુત્રને પણ એનાથી સવાયો એણે બનાવેલો. એટલે ચેલૈયો ડરથી ભાગતો નથી, લોકોની વાતોને સાંભળીને ભાગતો નથી, પણ ઉપરથી ચેલૈયો કેવા લાગે છે, ભાગું તો મારી ભૂમિકા લાજે, ભૂમિ ન જીલે ભાર. ભાગું તો મારી ભૂમિકા લાજે, ભૂમિ ન જીલે ભાર. મેરા મણ માં જન મૂકે, ચેલૈયો સત ના ચૂકે. મેરા મણ માં જન મૂકે, ચેલૈયો સત ના ચૂકે. મેરુ સરીખા ડોલવા લાગ્યા આકાશનો આધાર. મેરુ સરીખા ડોલવા લાગ્યા આકાશનો આધાર. મેરા મણ માં જન મૂકે, ચેલૈયો સત ના ચૂકે. મેરા મણ માં જન મૂકે, ચેલૈયો સત ના ચૂકે. ચેલૈયાએ વચન પૂરું કરવા માટે ભાગ્યો નહીં, પણ ઉપરથી કહે છે કે જો હું આ ભૂમિને છોડીને અહીંયાથી ભાગી જાઉં તો આ ધરતી લજવાય. મેરુ ડોલવા લાગ્યો, બ્રહ્માંડ આખું ડોલવા લાગ્યું. પણ ચેલૈયો પોતાના પિતાજીને જોઈને કેવા લાગે છે કે પિતાજી, મારા એવા ક્યાંથી ભાગ્ય કે કોઈ સાધુના થાળીમાં મારું ભોજન પીરસાય, મારું માંસ ત્યાં રંધાઈને પીરસાય. ધન્ય મારું ભાગ્ય કે આજ મારું માંસ રંધાઈને કોઈ સંતની થાળીમાં જાશે નહીં, આરોગશે તો એનું પેટ ઠરશે. ચેલૈયો પિતાજીની આંગળી પકડીને ઘરે આવે છે. સાધુ મહારાજ શેઠ સગાળશાને અને એમની પત્નીને કહેવા લાગે છે કે આનું મસ્તક કાપો, ખાંડણિયામાં નાખો અને ખાંડીને જલ્દી ભોજન બનાવો, મને ભૂખ લાગી છે. અને યાદ રાખજો કે જ્યારે તમે મસ્તક કાપીને ખાંડણિયામાં ખાંડો ત્યારે બંનેની આંખમાંથી એક પણ આંસુનું જો ટીપું પડ્યું તો ઈ ભોજન હું ગ્રહણ કરીશ નહીં. કેટલી પરીક્ષા છે, ડગલે ને પગલે કેટલો સંઘર્ષ છે જીવનમાં, પણ છતાંય નિયમની એવી અડગતા, એટલો ભગવાન ઉપર દ્રઢ વિશ્વાસની સાથે એમના નિયમનું પાલન કરવા માટે શેઠ સગાળશા અને ચંગાવતી રાણીને જ્યારે સાધુ મહારાજ કહે છે કે જ્યારે તમારા લગ્ન થયા ત્યારે જેવા તમે વસ્ત્રો ધારણ કર્યા હતા, જેવા તૈયાર થયેલા હતા, એવી રીતે તૈયાર થઈ આનું મસ્તક કાપીને એનું ભોજન રાંધો, મને ભૂખ લાગી છે. અને મસ્તક કાપી ખાંડણિયાની અંદર નાખ્યું છે. બંને પતિ પત્ની હસતા મુખે ખાંડણિયાની અંદર મસ્તકને ખાંડી રહ્યા છે અને એનું ભોજન રાંધી અને સાધુ મહારાજની થાળીમાં પીરસાય. અને એટલી વારમાં જ ત્યાં ચતુર્ભુજ રૂપમાં ભગવાન વિષ્ણુ ત્યાં પ્રગટ થઈ જાય છે. જે સાધુ મહારાજ ઘર આંગણે બેઠેલા હતા, જેણે આટલી પરીક્ષા લીધી, એ કોઈ સાધારણ નહોતા. એ સ્વયં ત્રિલોકના નાથ ભગવાન વિષ્ણુ હતા. એમના ચરણોમાં બંને પતિ પત્ની પડી જાય છે. ભગવાન પણ બંને પતિ પત્નીને કહેવા લાગે છે, ધન્ય છે તમારી ભક્તિને, તમારો નિયમ આજ તમે પાળ્યો, ખરેખર ખૂબ જ ધન્યતાને પાત્ર છો આપ બંને. અને ચેલૈયો જેનું મસ્તક કાપી નાખ્યું હતું, ભગવાન ફરી પાછો એને સજીવન કરે છે અને ભગવાન બંને પતિ પત્નીને કહે છે કે બોલો તમારે શું જોઈએ? બંને પતિ પત્ની કહેવા લાગે છે કે પ્રભુ,
બસ અમને તમારી ભક્તિ, તમારા જ્ઞાનના રસ્તે અમે ચાલીએ, ધર્મનું પાલન કરીએ, એ જ અમને જોઈએ. પણ તમે માંગવા માટે કહો છો એટલે એ જ માંગીએ છીએ કે હવે પછી કલિયુગની અંદર આવી પરીક્ષા કોઈ પણ ભક્તોની લેતા નહીં. કેમ કે કલિયુગમાં જો આટલી આકરી પરીક્ષા લેશો તો હરિનો લાલ કોઈ ભક્તિ ભજન તો શું, તમારા મંદિરે તમારા દર્શન માટે પણ આવશે નહીં. એટલે સજનો, કહેવાનો ભાવાર્થ એ છે કે શેઠ સગાડશા અને ચંગાવતી રાણી જ નહીં, પણ આવા તો અનેક સંતો અને અનેક ભક્તો થયા. એમણે ભક્તિના માર્ગમાં પોતાના મનને કેટલું સ્થિર અને દ્રઢ બનાવ્યું છે કે એના જીવનમાં કેટલો સંઘર્ષ આવવા છતાંય, કેટલી આકરી પરીક્ષાઓ આવવા છતાંય એના મનને ડગવા નથી દીધું. તો એમની પાસે કયું એવું સાધન હતું, કઈ એવી વસ્તુ હતી કે જેના આધારે એમણે પોતાના મનને એટલું સ્થિર કર્યું? તો મનને સ્થિર કરવા માટેનું સાધન એક જ છે. મનને સ્થિર કરવા માટેનું સાધન છે પ્રભુનું નામ. નામ દ્વારા મનને સ્થિર કરી શકાય છે, મનને વશમાં કરી શકાય છે. બાકી તો આ મન માકડા જેવું બતાવ્યું છે. આમ તેમ માકડાની જેમ, વાંદરાની જેમ એક ડાળીએથી કુદાકો મારી બીજી ડાળીએ, આવી રીતે આ મનની હાલત છે, મનની ગતિ છે. પણ એવા મનને રોકવાનું સાધન, મનને સ્થિર કરવાનું સાધન એક ઈશ્વરનું નામ છે. એ નામને જાણો. જે નામ માટે ગંગા સતીએ પાનબાઈને કીધું કે હે પાનબાઈ, આ નામની અંદર, આ વચનની અંદર તમારા મનને સ્થિર કરો. ગમે એટલો સંઘર્ષ આવે પણ મનને તમે કદાપી ડગવા દેતા નહીં. તો આપણે પણ આપણા મનને એવું ભક્તિમાં સ્થિર બનાવીએ, એવું ભજનમાં લીન બનાવીએ, જેથી આપણે આપણા ધારેલા લક્ષ્ય સુધી પહોંચી શકીએ, આપણા જીવનના લક્ષ્ય સુધી પહોંચી શકીએ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.